अमदावादनी श्रेय हॉस्पिटल की भीषण आग, 8 कोरोना दर्दियों ना मौत। गृहमंत्री प्रदीपसिंह जाडेजा ने कराया वाकेफ, एएमसी कमिश्नरे आप्या तपासना आदेश। हॉस्पिटल में मार्या गयेला दर्दियों परिवारजनों आक्रंद, सत्ताधीशों सामे कर्या सवाल। धारासभ्य राकेश शाह सहित कोर्पोरेटर और अधिकारी घटनास्थले। गुजरात में छेल्ला 24 कलाक में कोरोना 1073 केस साथ कुल 66,777 पर आंकड़ो, 23 ना मौत। छेल्ला 24 कलाक में राज्य 217 तालुकाओं में मेघमहर, राजकोट और जाफराबाद में 3.25 इंच वरसाद, तो तापी दोलवन में सौथी वधु 3.5 इंच वरसाद। मुंबई में 12 इंच वरसाद, रेड एलर्ट जाहिर। मुंबई में 106 किलोमीटर की झड़पे आंधी फूंकाता अनेक वृक्ष धराशायी। डॉलर तूटता चांदी विक्रमी, 7,500 उछड़ी, 72,000 और सोनू 57,000 की टोचे। वर्षांते चांदी रूपया 80,000, सोनू 60,000 की सपाटी कुदावशे। महत्वपूर्ण समाचार की शुरुआत करिए। श्रेय हॉस्पिटल में कोविड केर सेंटर में आग लागी छे अने अहीं 8 लोकोनो जीव होमाई गयो छे। जी हाँ, आ कोरोना पेशंट हता, कोरोना ना दर्दी हता, जेमने आ आगनी घटना में पोताना जीव गुमाव्या छे। मृतकोना परिवारजनोए हॉस्पिटल में होबाड़ो कर्यो। मृतकोना मौत मुद्दे परिवारजनों में भारे आक्रोश जोवा मळी रह्यो छे। एक तरफ रुदन आक्रंद चीचियारीओ संभळाई रही छे अने वच्चे आक्रोश पण जोवा मळी रह्यो छे। परिवारजनो पोताना स्वजनों ने गुमाववामांथी ज ऊपर नथी आव्या अने ते वच्चे एक समाचार एवा पण प्राप्त थई रह्या छे कि परिवारजनोए होबाळो कर्यो छे। तो ज्यारे अमारा संवाददाताए परिवारजनों साथे वात करवानो प्रयत्न कर्यो त्यारे तेओ कोई पण शब्द कहेवानी हालत में नहोता। स्वाभाविक छे, ज्यारे पोताना स्वजन गुमाव्या होय त्यारे तेओ कई पण बोली शके तेवी स्थिति में न ज होय। अमारा संवाददाता बृंदा रावल जोड़ायेला ज छे। बृंदा, स्वजनों ने पण दृश्य में जोई शकाय छे आ आक्रंद, आ चीचियारीओ पण दर वखते जोवा मळती होय छे। ચોક્કસ દીપા, જે રીતે દ્રશ્યો છે તે દ્રશ્યોમાં ચોક્કસથી જોઈ શકાય છે કે પરિવારજનો જે છે તે પોલીસ સાથે ઘર્ષણ કરી રહી છે અંદર જવા માટે, કારણ કે તેમના જે પરિવારજનો જે છે તેમને અત્યાર સુધી મળવા નથી દેવામાં આવે, એટલે કે તેમના પરિવારજનો છે તે બતાવવામાં નથી આવ્યા, એટલે કે આ દ્રશ્યો જે છે તે કદાચ ઇતિહાસમાં પહેલી વખત જોવા મળી રહ્યા છે કે પરિવારજનો પોલીસ સાથે ઘર્ષણ કરી રહી છે, કારણ કે તેમના પરિવારજનો જે છે તે તેમને મળ્યા નથી અને ખાસ તેમને પરિવારજનો સાથે વાતચીત કરવાનો પણ સમય નથી મળ્યો અને એમને જણાવવામાં પણ નથી આવ્યું કે આવી ઘટના જ્યારે વહેલી સવારે બની છે, એટલે પરિવારની એક જ માંગણી છે કે તેમના પરિવારોના સારવાર માટે હોસ્પિટલ વિભાગે જે કરોડો રૂપિયા એટલે કે જે લાખો રૂપિયાની ફી વસૂલી છે તે ફી બાદ પણ આ જ પ્રકારના દ્રશ્યો, તે એક ચિંતાજનક છે, કારણ કે આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે જે ખાસ જો વાત કરીએ દીપા, તો જે રીતે પરિવારજનો જે હતા તે હોસ્પિટલમાં જવા માટે જે દર્દીના સગા છે તેમને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું હતું ત્યારબાદ તેમને પોલીસ વાનમાં બેસાડવામાં આવે છે કે જેથી કરીને તેઓ કોવિડ હોસ્પિટલમાં જવાની જે ફરિયાદ કરતા હતા તે ને લઈને તેઓને પરિવારજનો દ્વારા પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા, પરંતુ પરિવારજનો જે છે તેમને દીપા દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે કે પોલીસ અને પરિવારજનોનું જે ઘર્ષણ છે તે જોવા મળી રહ્યું છે। મહિલા પોલીસ દ્વારા તમામ મહિલા જે છે તેને સ્થળે પડવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, કારણ કે જે પરિવારજનો છે તેનો આક્રંદ ચોક્કસથી દેખાઈ રહ્યો છે કે આ આક્રંદ છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વધારે છે, અને જોવામાં આવે તો તમામ જે અધિકારીઓ છે તેઓ દ્વારા પણ અહીંયા આગળ સમગ્ર ઘટના જે છે તેને સ્થળે પડવામાં આવી રહી છે। वो तो ऑब्वियस है कि जिसके रिलेटिव एक्सपायर्ड हो गए तो उनका थोड़ा फ्रस्ट्रेशन होगा,
अभी जो है पोस्टमार्टम के लिए बॉडी भेजने की कार्यवाही चल रही है और बहुत जल्दी जो है बॉडी सिविल हॉस्पिटल में पोस्टमार्टम के लिए भेजी जाएगी। सर कोई प्राथमिक जानकारी मिल पाई कि किस वजह से? अभी जब तक ये बॉडी वहाँ से शिफ्ट नहीं होता एफएसएल की टीम जो है स्पॉट विजिट नहीं कर सकती, एक बार सैनिटाइज होने के बाद ही एफएसएल की टीम अंदर एंटर करेगी, तो अभी प्राइम अप से कुछ कहना मुश्किल है। सर आठ से ज्यादा कोई बाकी का डेथ नहीं हुआ? नहीं, आठ तो आठ जेटला लोकोना मृत्यु थाय छे। दीपा ती वात कन्फर्म छे, परंतु आठ जेटला लोकोने पोस्टमार्टम माटे मोकलवामां आवशे तेवी पण एक वात छे कि पोस्टमार्टम माटे तमने मोकलवामां आवशे, कारण के ज्यारे पण आवी घटना बने छे त्यारे चोक्कसथी तेना पोस्टमार्टम करवा खूब ज जरूरियात बनी जता होय छे। हाल जो वात करीए तो दीपा बीजा पण पोलीस अधिकारी छे तेओ पण खास जो वात करे तो प्राथमिक दृष्टि से हॉस्पिटल में जो आईसीयू का बेड है, जो वार्ड है, उसमें 8 पेशेंट एडमिटेड थे कोरोना ट्रीटमेंट के लिए और अचानक से आग लगते ही 8 लोगों में से 7 लोगों की सफोकेशन से मौत हुई है और एक बर्न इंजरीज की वजह से हुए। प्राथमिक कारण क्या है फायर का वो एफएसएल टीम अभी सैंपल लेके अपना रिपोर्ट देगी। पुलिस ने अभी एक्सीडेंटल डेथ के तरीके से केस रजिस्टर किया है और आगे की कार्यवाही चालू है। सर बाकी के लोगों को जानकारी नहीं मिल पा रही है उनके पेशेंट्स की, क्योंकि यहाँ पे अफरा तफरी का माहौल है, लोग जो है चिंतित हैं, उनके जो रिलेटिव्स हैं वो। फायर सेफ्टी फायर डिपार्टमेंट भी हाजिर है, इसलिए जो भी कंप्लायंस रिपोर्ट ये जो भी इंस्ट्रूमेंट्स ये वो सब अभी जो बॉडी का इंक्वेस्ट और वो सब चालू है और उसके बाद फायर डिपार्टमेंट और फॉरेंसिक डिपार्टमेंट अंदर जाएगा, क्योंकि कोरोना वार्ड है इसलिए सैनिटाइज भी करना पड़ेगा, उसके बाद उनकी कार्यवाही शुरू होगी। पुलिस ने अपनी कार्यवाही शुरू कर दी है, एक्सीडेंटल डेथ रिपोर्ट फाइल करते ही रजिस्टर करके कार्यवाही चालू करी है। नहीं, वो अब फायर डिपार्टमेंट का जो रिपोर्ट आएगा उसके ऊपर से पता लगेगा। सर खास करके जो पेशेंट्स के रिलेटिव्स हैं यहाँ पे आ रहे हैं उनको जानकारी नहीं मिल पा रही है? एक्चुअली वो हॉस्पिटल अथॉरिटी से इन्फॉर्म करने को आ रहा है, इवन कॉर्पोरेशन की टीम भी इन्फॉर्म कर रही है धीरे धीरे जैसे जैसे समय उनको मिल रहा है और सबको पता लग गया है अभी तक। क्या लापरवाही सीधे तौर कार्रवाई की जाएगी एफएसएल और फॉरेंस फायर डिपार्टमेंट का जो भी रिपोर्ट आएगा और लापरवाही ध्यान पे आएगी तो हम एफआईआर रजिस्टर करेंगे एज पर द इंडियन पेनल कोड रूल। अभी हम यहाँ के जो लॉ एंड ऑर्डर सिचुएशन है और जो बॉडी आइडेंटिफिकेशन और इंक्वेस्ट जो हमारा कार्यवाही है वो शुरू कर रहे हैं हम, बाद में लेटर ऑन वी वुड बी इंट्रोगेटिंग और मींस आस्किंग द अथॉरिटीज। દીપા જે રીતે જોયું કે તમામ લોકો જે છે તમામ હોસ્પિટલના જે સ્ટાફ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે જો વાંક જણાશે તો, એટલે કે કહી શકાય કે હવે જો વાત કરીએ તો દ્રશ્યમાં ચોક્કસ એ દેખાઈ રહ્યું છે કે હવે જે ડેડ બોડી છે તેને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી રહી છે અને સાથે જ જે પરિવારજનો જે છે તેઓ ક્યાંક ને ક્યાંક આક્રંદ કરી રહ્યા છે, કારણ કે પરિવારના જે લોકો છે તેઓએ પોતાના સભ્યો ગુમાવ્યા છે અને તેઓની જો વાત કરીએ તો તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જે મસ્ત મોટી કોવિડના નામે જે ફી વસૂલવામાં આવી હતી તે ફી બાદ પણ લોકોને આખરે તેમના પરિવારજનોની ડેડ બોડી મળી છે, એટલે કે આ જે ઘટના છે તે ઘટના ઉપરથી ચોક્કસથી કહી શકાય કે કોર્પોરેશન સામે અનેક સવાલો થઈ રહ્યા છે અને આ સવાલો ન માત્ર પરિવારજનોના પરંતુ તમામ લોકો એ જ પ્રશ્ન કરી રહ્યા છે કે આખરે અમારો શું હક્ક। દીપા બૃંદા અહીં સવાલ એ થાય કે સત્તાધીશો અત્યાર સુધી સામે નથી આવ્યા, ભૂગર્ભમાં જતા રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ છે, બીજી તરફ સ્વજનોની પણ અટકાયત કરી દેવામાં આવી છે। આ બધી જે ઘટનાઓ ઘટી રહી છે અત્યારે દુર્ઘટના પછી તે પણ વાજબી નથી।
ચોક્કસથી દીપા, વ્યાજબી તો નથી જ, કારણ કે જ્યારે પણ આવી કોઈ ઘટના બને તો ચોક્કસથી પરિવારજનોની એક એવી પણ ઈચ્છા હોય કે તેમના પરિવારજનો સુરક્ષિત છે કે નહીં. કારણ કે જ્યારે પણ જો પરિવારજનોની વાત કરીએ તો કોઈ પણ પરિવાર એવું ન ઈચ્છતો હોય કે તેમના પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય. પરંતુ જો વાત કરીએ તો સવારથી જ જે પ્રકારે અમદાવાદ મહાનગરપાલિકાના જે સત્તાધીશો જે છે, કમિશનર જે છે, તે પણ અહીંયા હાજર છે, પરંતુ તેમના દ્વારા પણ કોઈ મીડિયા બ્રિફિંગ કરવામાં નથી આવ્યું કે શું ઘટના હતી. અગાઉ જ્યારે તેઓ આવ્યા અને તેઓ જે જણાવ્યું પ્રાથમિક તપાસમાં હું તપાસ કરી રહ્યો છું, સાથે જ મેયર જે છે પ્રથમ નાગરિક તેની પણ આ જવાબદારી આવી પહોંચે છે કે તેમણે જવાબ આપવો રહે છે. કારણ કે જ્યારે પણ આવી ઘટના બને છે ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ જે છે તેઓ દ્વારા આ તમામ જવાબદારી લેવામાં આવતી હોય છે. કારણ કે અમદાવાદના તમામ નાગરિકો જ્યારે કોરોના પોઝિટિવ થતા હોય ત્યારે એક બાહેધરી આપવામાં આવે છે કે અમદાવાદના તમામ લોકોને સારી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, પ્રાઇવેટ હોસ્પિટલોને અલોટ કરવામાં આવી છે. પરંતુ આ દ્રશ્યો પરથી એક સવાલ એ થઈ રહ્યો છે કે જે રીતે અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ પણ જવાબ નથી આપવામાં આવતો, જવાબ આપવાની તો વાત દૂર, પરંતુ ખાસ જો વાત કરીએ તો આરોગ્ય કમિશનર જયંતિ રવિ જે છે તે આવી પહોંચ્યા છે અહીંયા. હમ અભી આયે હૈ દેખને કે લિયે એટલે આ દૂર સોશિયલ ડિસ્ટન્સિંગ પણ રાખો. જે ઇન્સિડન્ટની મને ખબર પડી છે એટલે તરત સીએમ સાહેબ સાથે પણ વાત થઈ છે, મુખ્ય સચિવશ્રી સાથે પણ વાત થઈ છે. થોડુંક દૂર રહો બેન, પ્લીઝ મેન્ટેન ડિસ્ટન્સ. તો અમે આ ખરેખર વી આર ઓલ્સો કન્સર્ન, રાજ્ય સરકાર ચિંતિત છે અને માટે તરત અહીંયા આવવાનું પણ થયું છે. ખાસ કરીને જે પેશન્ટ્સ જે ગુજરી ગયા છે એ પણ એની પણ ઇન્વેસ્ટિગેશન યોગ્ય રીતે કરવામાં આવશે. પણ જે લોકો અત્યારે બીજા જે છે એમને પણ યોગ્ય હેલ્થના ફેસિલિટીઝ મળી રહે એના માટે સરકાર બિલકુલ ઇમિડિયેટલી, અને અમે વી આર ઇન ટચ કોર્પોરેશનના પણ અધિકારીઓ સાથે ટચમાં છીએ, અને એની આખી જે પેશન્ટ્સને શિફ્ટ કર્યા છે એનું ટ્રીટમેન્ટ એ લોકોમાં પૂરું સર્વાઈવલ થાય અને જેટલું બને કોઈ એમાં હવે કેઝ્યુઅલ્ટીઝ ન થાય એની ચિંતા સરકાર કરી રહી છે. અને એના માટે મેં સ્થળ મુલાકાત થઈ ગઈ છે. એટલે એ મારે હવે ચેક કરવું પડશે. લેટ મી વિઝિટ ઇટ એન્ડ કમ બેક. ચલિયે નમસ્તે. યે વિષય જો હૈ અભી જૈસે હમ કહે રહે હૈ કે અભી હેલ્થ કે આસ્પેક્ટ સે મેરી પહેલી પ્રાથમિકતા હૈ કે જીતને લોગ અભી યહાં સે જિનકો શિફ્ટ કિયા હૈ ઉનકો પ્રોપર ટ્રીટમેન્ટ મિલે ઉનકી જો હૈ અગર હમ લોગ લાઇફ સેફ કર સકે વી વોન્ટ ટુ પુટ ઇન અ બેસ્ટ. એક ઘંટે કે બાદ બહોત ક્રિટિકલ સિચ્યુએશન મે યહાં સે બતાયા ગયા હમારે કેમેરામેન કહે થે કે ઉનકી નર્દીઓ ને જાણકારી નથી આપવામાં આવી. જેન્ટલમેન કે જો પેશન્ટ છે ઉને કોઈ જાણકારી પણ નથી આપવામાં આવી. ઓલ ધેટ વિલ બી ઇન્વેસ્ટિગેટેડ ઇન ડિટેલ. એ બધી તપાસ કરવામાં આવશે. પૈસા માટે ફોન કરવામાં આવે છે અને જાણકારી કેમ નથી આપવામાં આવતી? આટલો મોટો હાથો બને છે તો તપાસ કરવામાં આવશે સરકાર તરફથી. આના પછી હવે ગુજરાતની હોસ્પિટલોમાં આવું. ચલિયે હવે લેટ મી વિઝિટ એટ જસ્ટ સરકારી તો છે. કેવી રીતે તમે દર્દીઓની ચિંતા કરી રહ્યા છો? હેલો, જે 8 દર્દીઓ મરી ગયા એના પછી જેટલા બી ક્રિટિકલ સિચ્યુએશનમાં મેમ 4-4 કલાક થયા બાદ અહીંયાથી હટાડવામાં આવ્યા. એ જ તપાસ કરવા માટે તો તરત અમે આવ્યા છીએ. પણ મેમ 4 કલાક થઈ ગયા ઘટના લઈને. પ્લીઝ મૂવ, લેટ અસ વર્ક. 4-4 કલાક, 4-4 કલાક સુધી હજુ સુધી તપાસ કરે છે. તપાસ કરે છે. પ્લીઝ મૂવ, તપાસ કરે છે. એના જ માટે તો આવ્યા છીએ. યહી તો તપાસ કરને કે લિયે આયે હૈ. 4-4 કલાક સુધી શું કરી રહી છે આરોગ્યની ટીમ? જયંતિ રવિ પણ દીપા આવી પહોંચ્યા છે, પરંતુ તેમની પાસે કહી શકાય કે જવાબો નથી, કારણ કે જ્યારે પણ આવી ઘટના બને છે ત્યારે મૂવ આઉટ, પ્લીઝ મૂવ આઉટ. જી દીપા. બૃંદા, અત્યારે કોરોના કાળ દરમિયાન દર્દીઓ જ્યારે એક પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય ત્યારે એવું વિચારીને જાય છે કે અહીં સારી એવી સારવાર મળશે, ભલે લાખોનું બિલ અમને ચૂકવવું પડશે પરંતુ સારવાર તો સારી મળશે, જીવ તો બચી જશે. પરંતુ આ સ્થિતિ પ્રાઇવેટ હોસ્પિટલમાં જ્યારે આઈસીયુની બહાર સિલિન્ડરનો બાટલો મુકાયેલો છે અને બીજી તરફ આગ લાગે છે અને તાત્કાલિક કોઈ પહોંચતું પણ નથી. Thank you.
ચોક્કસ એ બાબત છે કે જ્યારે પણ આઈસીયુની બહાર આ પ્રકારની ઘટના હોય, આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય, તે ખૂબ જ કહી શકાય કે ખરાબ બાબત છે. કારણ કે એક કલાક બાદ જે ક્રિટિકલ સિચ્યુએશનમાં જે દર્દીઓ હતા તેને હટાવવામાં આવ્યા હતા અહીંયાથી, એટલે કે જે લોકોના ડેથ થયા હતા ત્યારબાદના જે દર્દીઓ ક્રિટિકલ સિચ્યુએશનમાં હતા તેને અહીંયાથી હટાવવામાં આવ્યા હતા એક કલાક બાદ. અને હાલ જો વાત કરીએ તો જે પ્રકારે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેની જો વાત કરીએ તો ખાસ આ પ્રકારના જે દ્રશ્યો છે તે ઉપરથી ચોક્કસથી કહી શકાય કે જે રીતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારના પ્રિકોશન્સ લેવાની વાત છે, અને સાથે જ જો વાત કરીએ તો કોર્પોરેશનનું રિપોર્ટિંગ કરતા આપણા સંવાદદાતા રીમા ગાંધી પણ જે છે તે આવ્યા છે. તેમને પૂછીશું કે કોર્પોરેશનના શું નોર્મ્સ છે. રીમા, જે રીતે કોર્પોરેશનની વાત કરીએ તો કોર્પોરેશને કયા પ્રકારના પ્રિકોશન્સ રાખવાના હોય છે? જે ખાસ કરીને વૃંદા, જ્યારે પણ આ પ્રકારની કોવિડ હોસ્પિટલોને જ્યારે પરવાનગી આપવાની હોય છે ત્યારે તેને લઈને તમામ સેફટીનું ખૂબ જ મહત્વનું હોય છે અને તેને જ લઈને ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. હોસ્પિટલોની પણ જો આપણે જ્યારે વાત કરીએ વૃંદા, તો કોઈ પણ હોસ્પિટલો એવી નથી કે જેમાં આ નિયમો ફોલો થતા હોય. અગાઉ પણ આપણે જોયું કે NICU હોય કે કંઈ પણ, આવી અલગ અલગ હોસ્પિટલોમાં અનેક વખત આગ લાગી ચૂકી છે, તેમ છતાં પણ આ જ પ્રકારની ઘટનાઓ જે છે તે હોસ્પિટલોમાં બનતી આવી છે. અને આજે વધુ એક ઘટના બની છે. સવાલ એ છે, આ હોસ્પિટલ છે, આરોગ્ય સચિવ જયંતિ રવિ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે, તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે, પરંતુ વાત જે છે તે એ છે કે ક્યાં સુધી હોસ્પિટલ અને તંત્રની બેદરકારીના કારણે આ જ પ્રકારનો લોકો ભોગ બનતા રહેશે. સાથે જ જે સૌથી મહત્ત્વની બાબત છે તે છે કે જે પ્રકારની પરિસ્થિતિઓ અહીંયા ઊભી થઈ રહી છે, જે પરિસ્થિતિઓ અહીંયા સર્જાઈ રહી છે, કોવિડ હોસ્પિટલ છે ત્યારે તેને લઈને અલગ જે તમામ જે લોકોના જે સ્વજનો છે તે લોકો પણ અલગ અલગ જે છે તે પણ વિરોધ વ્યક્ત કરી ચૂક્યા છે. અવારનવાર હોસ્પિટલ પણ તેમને પૈસા માટે ફોન કરતી હતી, આજે આ પૈસા આપો, સવાર પડે ને પૈસા આપો, સાંજે પૈસા આપો. પરંતુ આ જે ઘટના બની, ક્યારે આગ લાગી, કેટલા વાગે આગ લાગી, તેમના સ્વજનો ક્યાં છે, તેમને કઈ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે તેને લઈને હજુ સુધી કોઈ પણ માહિતી જે છે તે સત્તાવાર રીતે પરિવારજનોને હોસ્પિટલ તંત્ર દ્વારા આપવામાં આવી નથી. ખાસ તો પ્રશાસનની પણ આપણે જો વાત કરીએ તો તમામ લોકો હાલ એવું જ કહી રહ્યા છે કે આ કોવિડ હોસ્પિટલ છે, તેને સેનિટાઈઝ કરવાની જરૂર છે અને ત્યારબાદ જે ટીમ છે તે અંદર થશે અને તપાસ હાથ ધરશે. સૌથી મહત્વની વાત છે વૃંદા, જે પ્રકારની અત્યારે અહીંયા પરિસ્થિતિ છે તેને લઈને એ બાબત સ્પષ્ટ છે. ચોક્કસ, એરીમાં જ્યારે પણ આવી ઘટના બનતી હોય છે, જ્યારે પણ SVPની અંદર કોઈ પણ દર્દી જતો હોય છે ત્યારબાદ એને પ્રાઇવેટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને તેના નોર્મ્સ છે કે કોઈ પણ પ્રકારે પૈસા નહીં લેવામાં આવે જો કોર્પોરેશનમાંથી રિફર થશે, પરંતુ પરિવારજનોનો આક્ષેપ છે કે ત્યારે લાખ લાખ રૂપિયા તેમની પાસેથી ફી વસૂલવામાં આવી છે, તેમ છતાં પણ હજી સુધી તેમને જણાવવામાં નથી આવ્યું કે તેમના પરિવારો. ખાસ તો જે પ્રકારે કોર્પોરેશને જે તમામ જે કોવિડ હોસ્પિટલો છે તેને પોતાની અંદર કરી, તેનો ખાસ તો એક નિયમ બનાવવામાં આવે છે કે જે પણ હોસ્પિટલ તેના જેટલા પણ બેડ કોવિડ કેરમાં રાખે છે તેના 50% બેડ તેને કોર્પોરેશનને અલોટ કરવાના રહેશે. અને કોર્પોરેશન તે બેડ ઉપર દર્દી હશે કે નહીં હોય, તેમ છતાં પણ કોર્પોરેશન તે હોસ્પિટલને તેના પર ડેના નાણાં છે તેની ચૂકવણી ચોક્કસ કરશે. અને તેને જ લઈને અત્યારની જો વાત કરીએ તો કોર્પોરેશનની આજે તમામ હોસ્પિટલો છે ત્યાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ જે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, તમામ હોસ્પિટલો અત્યારે પ્રાઇવેટ બેડો જે છે તે 50% છે અને તેના જે દર્દીઓ છે તેની પાસે હંમેશા તેઓ પૈસા ઉઘરાવતા રહ્યા હોય છે. એટલે જે સિચ્યુએશન જે જોવા મળી છે તે ક્યાંક એ જ છે કે જે પ્રકારની અત્યારે હોસ્પિટલમાં આગ લાગી અને ત્યારબાદ જે પ્રાઇવેટ બેડ ઉપર જે દર્દીઓ હતા તેના સ્વજનોને સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ હોસ્પિટલમાંથી ફોન કરવામાં આવતા હતા કે તમે નાણાં આપો, અથવા તો પછી જો તમે પૈસા ના આપો તો પછી ક્યારેક એવા ફોન કરવામાં આવતા હતા કે તમારા દર્દીને ઇન્જેક્શનની જરૂર છે, તે ઇન્જેક્શન માટેના નાણાં આપો. પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે જે હોસ્પિટલ આ દર્દીઓ પાસેથી પૈસા લેવા માટે સવાર બપોર સાંજ ફોન કરતી હતી તે હોસ્પિટલે આ ઘટના બન્યા પછી એક પણ ફોન સુતા નથી કર્યો. સાથે સાથે જ કોર્પોરેશનના પ્રશાસનની પણ વાત કરીએ તો ખુદ મ્યુનિસિપલ કમિશનર, આરોગ્ય સચિવ, તમામ લોકો અહીંયા આવી પહોંચ્યા છે, પરંતુ માત્ર જે વાત કરવામાં આવી રહી છે તે એ છે કે તપાસ થશે અને દર્દીઓ જે છે તે ક્યાં છે તેને લઈને પણ કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી. પરંતુ બાબત એ છે કે તમામ જે બાકીના જે 32 દર્દીઓ છે તે તમામે તમામ 32 દર્દીઓને અન્ય હોસ્પિટલમાં હાલ શિફ્ટ કરવામાં આવ્યા છે. પરંતુ જે પરિસ્થિતિ અહીંયા ઘટી છે તેને લઈને કોણ જવાબદાર છે તે સૌથી મોટો પ્રશ્ન છે. વૃંદા, રીમા, ખાસ જે રીતે આપે જણાવ્યું કે આ ખૂબ જ ગંભીર ઘટના છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યાં સુધી પરિવારજનોનો આક્ષેપ છે કે તેમને જણાવવામાં નથી આવ્યું, અને સાથે જ જો વાત કરીએ તો કોર્પોરેશન દ્વારા અગાઉ પણ જોયું છે કે નિકોલ ડિમોલ્યુશન કાંડ થયો તો ત્યારે પણ
પણ આર્થિક સહાય કરવામાં આવી હતી. અત્યાર સુધી સવારથી મેયર પણ અહીંયા હાજર છે, કમિશનર પણ હાજર છે, તેઓ કોઈ પણ કહેવા તૈયાર નથી. એટલે આજે પેટર્ન રહેલી છે તેમની કે જ્યારે પણ આવી કોઈ ઘટના બન્યા બાદ જ તેઓ એક્શનમાં આવતા હોય છે. ચીફ ફાયર ઓફિસર દસ્તુર પણ છે તે પણ અહીંયા હાજર છે, પરંતુ ફાયર સેફટી જે છે તે એક્સપાયર થઈ ગઈ હતી, એને લઈને શું કહેશો? બ્રિંદા, ખાસ તો જો વાત કરવામાં આવે તો જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે ત્યારે એ બાબત સ્પષ્ટ છે અને હર હંમેશ જોવા મળ્યું છે કે તપાસ થશે, પરંતુ તપાસ ક્યારે થશે, તેની ઉપર એક્શન ક્યારે લેવાશે તેને લઈને ક્યારે પણ કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી. અને અનેક વખત આ જ ઘટનાઓ બની છે, તપાસ થશેની વાતો કરાય છે, પરંતુ જે બાબત છે તે એ છે, આ વધુ એક વખત આ શ્રેય હોસ્પિટલના આ કાંડમાં પણ એ જ વાત કરવામાં આવી રહી છે કે તપાસ થશે, પરંતુ તે તપાસ કમિટી છે તેમાં કોણ હશે, તેનો રિપોર્ટ ક્યારે થશે તેને લઈને હજુ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી. જે પ્રકારની સિચ્યુએશન હાલ જોવા મળી રહી છે તે બાબત એ છે કે હજુ પણ હું અંદરના દ્રશ્યો દર્શાવવાનો પ્રયાસ કરીશ કે જે પ્રકારની અંદર પરિસ્થિતિ છે, ખુદ શાસક પક્ષના નેતા સહિતના જે તમામ જે નેતાઓ છે તે આવી પહોંચ્યા છે, સતત તેમની અવર જવર ચાલુ છે. પરિવારજનો છે તે સતત સવાલો પૂછી રહ્યા છે કે તેમના સ્વજનને શું મોતને ભેટવા માટે તેમણે આ હોસ્પિટલમાં રાખ્યા હતા, કારણ કે જે પ્રકારની સિચ્યુએશન અહીંયા જોવા મળી રહી છે તમામે તમામ જે લોકો છે તે અહીંયા આવી પહોંચ્યા છે. પરંતુ વાત છે તે છે કે તપાસ થશે, થશે અને થશે, પરંતુ ક્યારે તપાસ થશે, શું હોસ્પિટલની સામે કોઈ એક્શન લેવામાં આવશે કે નહીં લેવામાં આવે. અગાઉ પણ આપણે જોયું હતું કે અનેક એવી હોસ્પિટલ છે, પીડિયાટ્રિક હોસ્પિટલ છે કે જ્યાં પણ આવી ઘટના બની હતી, આ અત્યારના દ્રશ્યો છે કે જ્યાં આગ લાગી હતી 4th ફ્લોર ઉપર શ્રેય હોસ્પિટલમાં, તેના દ્રશ્યો છે. ખાસ તો જે ડેડ બોડીઝ અહીંયા આવી રહી છે, અન્ય જે પેશન્ટ છે તેમને શિફ્ટ કરવાની અહીંયા વાત કરવામાં આવી રહી છે, પરંતુ જે પરિસ્થિતિ જે છે તે કંઈક અલગ જ છે. જે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે તે વાત એ છે કે જે હોસ્પિટલ પ્રશાસન વાત કરી રહ્યું છે કે જે સિચ્યુએશન જે થઈ હતી ગઈકાલે રાત્રે, ક્યારે આગ લાગી, કેટલા વાગે આગ લાગી, આગ લાગ્યા બાદની જે પરિસ્થિતિઓ હતી તેને લઈને હજુ પણ મૌન સેવવામાં આવી રહ્યું છે. સીધા જ આ દ્રશ્યો છે કે અમે દર્શાવી રહ્યા છીએ કે જે લોકોના મોત થયા હતા તે તમામની જે ડેડ બોડીઝ જે છે તેમને પણ અહીંયાથી હાલ લઈ જવામાં આવી રહી છે. સાથે સાથે જ જે સૌથી મહત્ત્વની બાબત છે તે એ જ છે કે જે પ્રકારની અહીંયા સિચ્યુએશનો ઊભી થઈ હતી, જે પરિસ્થિતિઓ જોવા મળી હતી તેને લઈને સૌ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું વાંક હતો, કોનો વાંક હતો, કોના વાંકે પરિવારજનોને આ પરિસ્થિતિ સર્જાવવાનો વારો આવ્યો છે. ખાસ તો અત્યારની પરિસ્થિતિની જો વાત કરીએ તો આ સીધા દ્રશ્યો અમે આપણે દર્શાવી રહ્યા છીએ કે જે ડેડ બોડીઝ જે છે તેને હાલ અહીંયાથી લઈ જવામાં આવી રહી છે. સાથે જ જે સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે પ્રકારની પરિસ્થિતિઓ અહીંયા સર્જાય છે, પરિવારજનોનો પણ જે વાત છે, પરિવારજનોની જે વાત છે કે પરિવારજનો પણ ક્યાંક એવો જ સવાલ પૂછી રહ્યા છે કે શું તેમણે તેમના સ્વજનોને આ પરિસ્થિતિ થાય તેના માટે જ તેમણે મોકલ્યા હતા. આ જે સિચ્યુએશન છે તે એ છે કે જે પ્રકારની હાલની અહીંયા પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. ખાસ તો એક મૃતકની અહીંયા જે ડેડ બોડી છે તેને અહીંયાથી લઈ જવામાં આવી રહી છે. ખાસ તો જે 8 લોકો મૃત્યુ પામ્યા છે એક બાદ એક તેમની ડેડ બોડીઝ જે છે તેને અહીંયાથી લઈ જવામાં આવી રહી છે. ખાસ તો જે પ્રકારની પરિસ્થિતિ છે, આગ લાગી અને 8-8 દર્દીઓના જ મોત, શા માટે હોસ્પિટલના કોઈ એક પણ વ્યક્તિ એવું નથી કે જેને ઈજા પહોંચી હોય, સવાલ અહીંયા અનેક ઊભા થઈ રહ્યા છે. કારણ કે જે મોત છે તે 8-8 આ હોસ્પિટલના દર્દીઓના મોત છે, સવાલ અનેક ઊભા થઈ રહ્યા છે. હોસ્પિટલ ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, શું હોસ્પિટલમાં કોઈ પણ કામદાર હાજર નહોતો, કોઈ પણ નર્સ, બ્રધર, સિસ્ટર હાજર નહોતા કે જેના કારણે આ પરિસ્થિતિ થઈ, અને શું પરિસ્થિતિ થઈ તો તે લોકોએ જે દર્દીઓ છે તેમને ખસેડવા માટે શું કર્યું, તે પણ સૌથી મોટો અહીંયા પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ થઈ 8-8 દર્દીઓના જ મોત થયા છે. જો ખરેખર જો એવી કોઈ મોટી ઘટના ઘટી હોત તો હોસ્પિટલ પ્રશાસનના કોઈને શા માટે આ પ્રકારની પરિસ્થિતિનો સામનો નથી કરવાનો વારો આવ્યો, તેમને કોઈને શા માટે કોઈ ઈજા નથી પહોંચી, તે પણ ખૂબ જ મોટો પ્રશ્ન છે બ્રિંદા. અહીંયા ચોક્કસથી રીમા, જો વાત કરીએ તો જે રીતે આ તમામ જો વાત છે કે દીપા જે ડેડ બોડી છે તેને લઈ જવામાં આવી છે, પરિવારજનો ક્યાંક ને ક્યાંક અસમંજસમાં છે કે તેમના પરિવારમાંથી કોઈ છે કે નહીં, કારણ કે જે રીતે મસમોટી ફી વસૂલવામાં આવે છે અને ફી વસૂલ્યા બાદ જ્યારે પરિવારના સભ્યોને આ પ્રકારના જ્યારે સમાચાર મળતા હોય છે તે ખૂબ જ કહી શકાય કે આક્રંદ સ્વરૂપ હોય છે. કારણ કે એક વાત એ પણ છે કે વહેલી સવારે જ્યારે આ ઘટના બની
ત્રણ વાગ્યાનો આ બનાવ છે, પરંતુ હજી સુધી પરિવારજનો જે હતા તેમનું કહેવું હતું કે તેમને વહેલી સવારે ફોન કરીને જાણ નથી કરવામાં આવી કે તેમના પરિવારજનો સાથે આ પ્રકારની ઘટના બની છે. કારણ કે જ્યારે પણ આવી ઘટના બનતી હોય છે ત્યારે તે ઘટના ક્યાંક ને ક્યાંક શરમજનક કહી શકાય. એક બાજુ અમદાવાદ મહાનગરપાલિકાના મેયર, કમિશનર સાથે જ ફાયર વિભાગના ચીફ ઓફિસર દસ્તુર સાહેબ તમામ લોકો અહીંયા હાજર છે, પરંતુ તેમના તરફથી કોઈ પણ પ્રકારે જવાબ એટલે કે મીડિયા સમક્ષ કંઈ પણ કહેવામાં નથી આવી રહ્યું. એક ફરજ બને છે જ્યારે પ્રથમ નાગરિક મેયર અમદાવાદના અહીંયા હાજર હોય અને આ પ્રકારે તેઓ મીડિયાથી દૂર રહે, તે પણ એક શરમજનક બાબત છે. અને ખાસ જે રીતે હવે આઠે આઠ જે ડેડ બોડીઝ છે તેને વારાફરતી તેને હવે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી રહ્યા છે. જયંતિ રવિ, આરોગ્ય કમિશનર, તે પણ અહીંયા હાજર છે, પરંતુ સવાલ એ છે કે હવે શું, શા માટે હવે કોર્પોરેશન જાગે છે? કારણ કે આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે અને ત્યારબાદ જ કોર્પોરેશન જાગતું હોય છે અને કોઈ પણ પગલાં લેવાની વાત આવે તો આવી ઘટનાઓ બન્યા બાદ જ તેમની આંખો ખુલતી હોય છે. એટલે કે પાડાના વાંખે પખાલીને ડામ તેવા પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. હોસ્પિટલ વિભાગના સામે પણ પ્રશ્નો થઈ રહ્યા છે. જેમ સહયોગી રીમાએ જણાવ્યું કે હોસ્પિટલનો કોઈ પણ સ્ટાફ જે છે તે ઇન્જર્ડ નથી થયો. હોસ્પિટલના સ્ટાફમાંથી કોઈ પણ વ્યક્તિનું કહી શકાય કે અકસ્માત નથી સર્જાયો. હોસ્પિટલના સત્તાધીશો દ્વારા પણ મૌન રાખવામાં આવ્યું છે દીપા, અને આવા દ્રશ્યો કદાચ પ્રથમ વખત જોવા મળી રહ્યા છે. જ્યારે આટલી ગંભીર સ્થિતિ હોય, કોરોનાની મહામારી હોય, અને આની વચ્ચે આવી બેદરકારી એ ખૂબ જ શરમજનક કહી શકાય. કારણ કે તમામે તમામ જે પેશન્ટ છે તે તમામ ક્રિટિકલ સિચ્યુએશનમાં એટલે કે આઈસીયુમાં હતા અને આઈસીયુમાં આ પ્રકારની ઘટના બની છે. એટલે કે આઈસીયુમાં આ પ્રકારની ઘટના બની તો એ ખૂબ જ શરમજનક કહી શકાય દીપા. કારણ કે આઈસીયુ એટલે એવો વોર્ડ છે કે જેમાં કોઈ પણ વ્યક્તિને અંદર એન્ટ્રી નથી હોતી સિવાય પેશન્ટ અને હોસ્પિટલનો સ્ટાફ. પરંતુ આ ઘટના કેવી રીતે બની કે જેમાં હોસ્પિટલના કોઈ પણ વ્યક્તિ કહી શકાય કે તેઓ હાજર, તેમને કોઈ પણ પ્રકારે અકસ્માત નથી નડ્યો, તે મોટા સવાલો છે. બીજી તરફ કોર્પોરેશન શું પગલાં લે છે એફએસએલના રિપોર્ટ બાદ, તે પણ એક જોવાનું રહ્યું. સી ફોર્મ રદ થાય છે કે કેમ, તે પણ એક સવાલ છે. કારણ કે પોલીસે હાલ તો ઈડી નોંધીને તપાસ હાથ ધરી છે, પરંતુ હાલ અમદાવાદના તમામ જે લોકો છે તેઓને માત્ર એક જ સવાલ કે આજે સવાર જે છે તે ક્યાંક ને ક્યાંક કાળી સવાર કહી શકાય લોકો માટે, પરિવારજનો માટે. કારણ કે વહેલી સવારે આ ઘટના બની અને ઘટનામાં આઠ લોકોના મૃત્યુ થયા. મૃત્યુની અંદર જો વાત કરીએ તો પરિવારજનોનો એક જ આક્ષેપ છે કે જે મસ્ત મોટી ફી વસૂલવામાં આવે છે, ફી માટે જે ફોન કરવામાં આવતા હતા કે ફી આપો અથવા તો તેમને પૈસા જમા કરાવો, તે જમા કરાવવા માટે શું ડેડ બોડી લેવા માટે તેઓ પૈસા માગતા હતા, તે પણ એક સવાલ થઈ રહ્યો છે. કારણ કે જ્યારે આવી કરુણ પરિસ્થિતિ હોય અને આ પરિસ્થિતિમાં પરિવારજનોને જ્યારે કોઈ જવાબ ન મળે તો દીપા અંદાજો લગાવી શકાય છે કે તે પરિસ્થિતિ કેવી હશે. કારણ કે આ જે પરિસ્થિતિ છે તે કદાચ શબ્દોમાં વર્ણવી અઘરી છે. કારણ કે પરિવારજનોનું જે દુઃખ છે તે કદાચ શબ્દોમાં તો વ્યક્ત નહીં કરી શકાય, પરંતુ તેમની જે વ્યથા છે તે ચોક્કસથી ફીલ કરી શકાય છે. કારણ કે આ જે ઘટના છે તે કદાચ નજરે જોનાર લોકો માટે એક વખત તો કહી શકાય. પરિવારજનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે, પરંતુ હાલ આ પરિસ્થિતિ છે તેમાં કદાચ તેમને તમને કેટલા વાગે જાણ કરી હતી કે આવું થયું છે? તમને સવા છોએ બહારથી ડોક્ટરનો ફોન આવ્યો છે કે આ રીતનો ઇન્સિડન્ટ બન્યો છે, તમે જાઓ. અમને અહીંયા આવ્યા ત્યારે હોસ્પિટલ તરફથી સવારે 6-7 વાગે અમને જાણ કરવામાં આવી. એ પહેલા અમે કલાક પહેલા તો જાણી ચૂક્યા હતા. અને હોસ્પિટલમાં જયારે આવ્યા ત્યારે ખબર પડી કે આઈસીયુમાં એ વખતે કોઈ સ્ટાફ રહ્યો નહોતો, સ્ટાફ વાળા બધા બહાર નીકળી ગયા હતા, ખાલી પેશન્ટ જ અંદર હતા. અત્યારે પીએમ માટે લઈ ગયા છે, ત્રણ વાગ્યાની ઘટના બાદ આ પ્રકારના દ્રશ્યો એ ચોક્કસથી એ કઈ બતાવે છે કે કેટલી મોટી બેદરકારી છે. અને જે પ્રમાણે પરિવારજનોએ જણાવ્યું કે હોસ્પિટલની અંદર હોસ્પિટલનો કોઈ સ્ટાફ નહોતો, એટલે કે આ પણ એક ગંભીર બાબત છે કે અગાઉથી તેઓને જાણ હતી કે આવી કોઈ ઘટના બનવાની છે કે કેમ. કારણ કે જ્યારે પણ આવી ઘટના બને ત્યારે ચોક્કસથી એક પ્રશ્ન થતો
કયા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પરિવારજનો જે છે તે ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં છે દીપા, કે તેમને શા માટે આ પ્રકારના દ્રશ્યો અને આ પ્રકારનો દિવસ જોવાનો મોકો મળ્યો, કારણ કે તેમના પરિવારોએ લાખો રૂપિયા ફી ચૂકવી છે. જી દીપા, વૃંદા જોડાયેલા રહેજો અમારી સાથે. તો આજ અંગે, આ દુર્ઘટના અંગે આરોગ્ય કમિશનર જયંતિ રવિએ શું કહ્યું સાંભળીશું. જે ઇન્સિડન્ટની મને ખબર પડી છે એટલે તરત સીએમ સાહેબ સાથે પણ વાત થઈ છે, મુખ્ય સચિવશ્રી સાથે પણ વાત થઈ છે. થોડુંક દૂર રહો બેન, પ્લીઝ મેન્ટેન ડિસ્ટન્સ. તો અમે આ ખરેખર વી આર ઓલ્સો કન્સર્ન, રાજ્ય સરકાર ચિંતિત છે અને માટે તરત અહીંયા આવવાનું પણ થયું છે. ખાસ કરીને જે પેશન્ટ્સ જે ગુજરી ગયા છે એ પણ, એની પણ ઇન્વેસ્ટિગેશન યોગ્ય રીતે કરવામાં આવશે. પણ જે લોકો અત્યારે બીજા જે છે એમને પણ યોગ્ય હેલ્થના ફેસિલિટીઝ મળી રહે એના માટે સરકાર બિલકુલ ઇમિડિયેટલી, અને અમે વી આર ઇન ટચ કોર્પોરેશનના પણ અધિકારીઓ સાથે ટચમાં છીએ. તો આરોગ્ય અગ્ર સચિવ જયંતિ રવિને આપ સાંભળી રહ્યા હતા. તેમણે કહ્યું છે કે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, પરંતુ પહેલા મને અંદર જવા દો અને અંદર શું થયું, આખરે ઘટના શું હતી, કયા કારણોસર આ દુર્ઘટના સર્જાઈ તેની તપાસ કરવા દો. તો આરોગ્ય અગ્ર સચિવે કહ્યું છે કે અમે તપાસ કરવાના આદેશ આપી દીધા છે. જો કે દર વખતે આ જ પ્રકારે કહેવામાં આવતું હોય છે, કેટલી પણ મોટી દુર્ઘટના સર્જાય, બે કલાક પૂછો, બે કલાક બાદ પૂછો, ત્રણ કલાક બાદ પૂછો, એવું જ કહેવામાં આવે છે. હોસ્પિટલ વાલે કોઈ રિસ્પોન્સિબિલિટી કોઈ આગ દિખતી હૈ, કઈ દિખતા હૈ, કોઈ ભી કોઈ દો આદમી કો મીડિયા વાલે કો દિખા કે કહાં આગ લગી થી કેસા હૈ, કોઈ દિખતા હૈ? ઓર મીડિયા એસા લિખતા હૈ કે 3 બજે આગ લગી, હમકો ખુદ કો યે માલૂમ પડતા હૈ 7-10 સે કે હમારા ખુદ કા પેશન્ટ હૈ 7-10 સે, તો તબ હમ અહીંયા આતે હૈ. હોસ્પિટલ સે ઇન્ફોર્મેશન નહીં દેતે ખુદ, યે મેરા ભાઈ હૈ, ઉનકા સાસ હૈ, તો ઉનકા ફોન આયા, ઉસકો ભી દૂસરે કિસી ને બતાયા ન્યૂઝ દેખ કે. મે જ્યાદા બોલા તો તેરે કો પકડ કે અંદર કર દુંગા, મેરે કો અંદર કરેગા, અસકારી હૈ અંદર, તો મેરે કો અંદર કર દેગા. પૈસે કે લિયે ફોન આતા થા આપકો, વો પર્ટિક્યુલર મેં તો બતા સકતા, ફોન મેરે સાલે કે મોબાઈલ મે આતા થા પૈસે કા, વો પર્ટિક્યુલર વોહી બતા સકતે. રાજમી સાહેબ મેને કહા થા ફોન કરતે હૈ, બાકી કોઈ ફોન નહીં હૈ. ક્યા પેમેન્ટ કે લિયે ફોન, પેમેન્ટ કે લિયે ક્યા ફોન કરતે થે, કિતના? યે જો લીલાવતી બહેન હૈ ઉસકે હસબન્ડ પહેલે હૈ, ઉસકો ડિસ્ચાર્જ કિયા, 6.5 લાખ ઉનકા 6.5 લાખ રૂપિયે કા પેમેન્ટ કિયા હુઆ હૈ પહેલે. યે અભી લીલાવતી બહેન કે હસબન્ડ જો ઉસકા 6.5 લાખ રૂપિયા પેમેન્ટ હુઆ, ઉસકો 2 દિન કો હુઆ હૈ. પેમેન્ટ કે લિયે સબ ફોન પહેલે કરતે હૈ, લેકિન અભી ઇન્ફોર્મેશન કે લિયે કોઈ ફોન નહીં કરતે. 6 લાખ રૂપિયા પે આઉટ કિયા હૈ. અભી ક્યા બતાયે, ક્યા જા રહા હૈ, યહાં સે ક્યા બોલતે હો આપકો? કુછ નહીં બોલા, અભી તો અંદર જાને કે લિયે બાત કરને તો નહીં જા. બેન બીજો કઈ નહીં, બી આ કવરેજ નો કોઈ પરિણામ મળવાનું કે બસ તમે લાકડી હામ ઓકરો નમારો બોલવાનું આક્રંદ છે તે અહીંયા વ્યથા તેમની જોઈ શકાય છે, કે પરિવારના સભ્યો જે છે તે ક્યાંક ને ક્યાંક હવે માત્ર ન્યાયની માંગણી કરી રહ્યા છે. દીપા, વૃંદા, એ સવાલ એ થાય કે સ્વજનો કહી રહ્યા છે કે જ્યારે પેમેન્ટ કરવાનું હોય, લાખોનું બિલ ફટકારવામાં આવતું હોય દર્દીઓને, દર્દીઓના સ્વજનોને, ત્યારે તો ઝડપથી ફોન થાય છે, પરંતુ માહિતી આપવા માટે ફોન નથી થતું. બીજી તરફ જ્યારે સ્વજનો ગયા ત્યારે હોસ્પિટલના કોઈ માણસે જ કહ્યું તમે કે પીપીઈ કિટ પહેરી છે કે કેમ, તમે આપો ને પીપીઈ કિટ, તમે આટલા પૈસા લઈ શકો છો, પરંતુ પીપીઈ કિટ નથી આપી શકતા સ્વજનોના મૃતદેહને જોવા માટે પણ. ચોક્કસ દીપા, એ સવાલ ચોક્કસથી થઈ રહ્યો છે, કારણ કે પીપી કિટની વાત છે, તમામ જે દર્દીઓ છે તેને હોસ્પિટલની અંદર જવા માટેની મનાઈ છે, પરંતુ હાલ દ્રશ્યો જે પ્રમાણે છે કે તમામ લોકોને લઈ જવામાં આવી રહ્યા છે પોસ્ટમોર્ટમ કરવા માટે. હાલ આ જે તમામ લોકો છે તે માત્ર ને માત્ર રાહ જોઈ રહ્યા છે કે તેમના પરિવારમાંથી તો કોઈ છે કે નહીં. બીજી બાજુ આજે શબ્દોમાં કદાચ દીપા આ દ્રશ્યો છે તેને વર્ણવી નહીં શકાય, પરિવારની જે લાગણી છે તે પણ કદાચ કહી શકાય કે ખૂબ જ તેમની ઉપર જે વીતી રહી છે તે ખૂબ જ કહી શકાય કે ખરાબ પરિસ્થિતિ છે.
हाल जो बात करें तो एक पछी एक तमाम डेड बॉडी ने पोस्टमार्टम माटे लई जवामां आवी रही छे, परंतु हवे शू, कारण के जे परिवारनो आक्रंद छे ते जोई शकाय छे, जे रीते परिवारजनो जे छे ते વૃંદા જોડાયેલા રજો અમારી સાથે. તો આજ અંગે પ્રધાનમંત્રી મોદીએ પણ ટ્વીટ કર્યું છે. પ્રધાનમંત્રી મોદીએ સીએમ અને મેયર સાથે પણ વાતચીત કરી છે આ દુર્ઘટના અંગે. આ પહેલા સીએમએ પણ આ દુર્ઘટનાની નોંધ લીધી હતી અને ગંભીરતા સમજી હતી, સાથે જ કહ્યું કે ઝડપથી તપાસ કરવામાં આવશે અને સાથે જ પગલાં લેવામાં આવશે જે પણ દોષિતો હોય તેમની સામે. તો હોસ્પિટલમાં, શ્રેય હોસ્પિટલમાં જે દુર્ઘટના સર્જાઈ તેને લઈને જ એક બાદ એક નિવેદન સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ પણ આ વચ્ચે આ ટ્વીટ કર્યું છે અને સાથે જ કહ્યું છે કે જે પણ આ ઘટના ખૂબ દુઃખદ છે. અત્યારે પોલીસ ખૂબ ગંભીરતાથી અને સંવેદનશીલતાથી સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે. તપાસમાં FSL અને ફાયર એક્સપર્ટની મદદ લેવામાં આવશે. જે કંઈ હકીકત ઇન્વેસ્ટિગેશનમાં અમારી સમક્ષ આવશે એ તથ્યના આધારે સંપૂર્ણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે પ્રાઇમરી પ્રોસિજર કરવાની પ્રક્રિયા ચાલી રહી હતી અને ખૂબ ઝડપથી આના મૂળ સુધી પહોંચી અને ન્યાયિક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં એ તમામ તથ્યો અમે લોકો તપાસમાં આવરી લઈશું અને એના આધારે કાયદેસરની 100% કાર્યવાહી. હાલ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. અત્યારે ED રજીસ્ટર કરવામાં આવી છે, એ આધારે તપાસ કરવામાં આવી છે. અત્યારે બાકી જે ગાઈડલાઈન પ્રમાણેની કાર્યવાહી છે, કાર્યવાહી ચાલી રહી છે અને ખૂબ ઝડપથી આમાં આગળ વધવા. અત્યારે હાલ એમની મારી જાણકારી પ્રમાણે પૂછપરછ હાલ થઈ નથી, પણ સૂચના અમે કરીએ છીએ અને થોડા સમયમાં એમની પણ પૂછપરછ. સર, વહેલી સવારથી જ પોલીસ અહીંયા હાજર હતી છતાં પણ સંચાલકોનું જાણકારી કેમ નથી હજી સુધી? આટલા કલાક વીતી ગયા. એ અમે તપાસ કરીએ છીએ અત્યારે અને આપને કહું એમ જે કંઈ હકીકત બહાર આવશે એ પ્રમાણે અમે તપાસ કરીએ. નિયમો બતાવીને કે આપને કે ગેરવર્તણૂક પણ કરવામાં આવી રહી છે એ બાબતની પણ તપાસ કરીશું ચોક્કસ અમે. સર, અભી તક ક્યા કદમ ઉઠાયા ગયા હે ઓર ઇન્સિડેન્ટલ વાત ક્યા એક્શન્સ લી જાય રહી? પહેલે તો એડી રજિસ્ટર કરકે જો પ્રાઇમરી પ્રોસિજર હે વો કી ગઈ હે और आगे इन्वेस्टिगेशन में जो भी तथ्य हमारे सामने आएंगे उसके हिसाब से हम कार्यवाही करेंगे और न्यायिक कार्यवाही करेंगे. सर, संचालक कौन है या अभी तक क्या जो जो प्रोसेस है उसमें कई डेथ 8 दिखाई जा रही है, नंबर ऑफ डेथ अभी तक 8 ही है, बढ़ चुके हैं? नहीं नहीं, अभी अभी कैजुअलिटीज कितनी है? अभी अभी 8 ही है, अभी 8 ही है और बाकी जो पेशेंट है उनको शिफ्ट किया गया है. आपको बाकी की जानकारी हम जैसे मिलेंगे बताएंगे. थैंक यू. દીપા, માત્ર તપાસના આદેશ અને તપાસ કરીશું તે જ જવાબ તમામ સંચાલકો અને અધિકારીઓ તરફથી મળી રહ્યા છે. માત્ર ને માત્ર આશ્વાસન મળી રહ્યું છે. સેક્ટર 1ના અધિકારી હતા જેમણે જણાવ્યું કે તપાસ કરી રહ્યા છે અને તપાસમાં જો કોઈ વ્યક્તિની સામે બેદરકારી હશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ દ્રશ્યો જ દીપા કહી આપે છે કે કેટલી હદે બેદરકારી છે. કારણ કે જો આગ લાગી હોય તો આગ લાગી હોય તો ચોથા માળે ક્યાંય આગ લાગવાના જે ધુમાડા અથવા તો જે આગ લાગ્યા બાદના જે દ્રશ્યો છે તે ક્યાંય દેખાતા નથી. એટલે કે સ્વાભાવિક છે કે જ્યારે આગ લાગતી હોય ત્યારે જે બિલ્ડિંગ હોય અથવા તો જે જગ્યા હોય તેની બહાર કાળા કલરના ધબ્બા પણ જોવા મળતા હોય છે કે જેથી આગના દ્રશ્યો જોઈ શકાય. પરંતુ અહીંયા ક્યાંય એવા પ્રકારના દ્રશ્યો જોવા નથી મળી રહ્યા. એટલે એ પણ એક સવાલ થઈ રહ્યો છે. ફરીથી કે આ જે દ્રશ્યો છે દીપા તે જ ઘણું બધું કહી આપે છે કે હોસ્પિટલ સત્તાધીશો કોઈ પણ અહીંયા હાજર હતા કે કેમ જ્યારે આ ઘટના બની ત્યારે. શા માટે હોસ્પિટલમાંથી કોઈ પણ વ્યક્તિને તકલીફ નથી પડી. પરિવારજનો જે છે તે રાહ જોઈ રહ્યા છે કે તેમના સ્વજનો તેમને એક વખત તો જોવા મળે. કારણ કે આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે સૌ કોઈ લોકો રાહ જોતા હોય કે તેમના પરિવારનું માત્ર એક વખત તેમને જોવા મળે. પરંતુ આ દ્રશ્યો
સાથે ક્યાંક ને ક્યાંક રાકેશ શાહ જે છે તે મીડિયા બાઇટ આપી રહ્યા છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. કારણ કે આવી ઘટનામાં તેમનું શું માનવું છે તે પણ જાણવું ખૂબ જ જરૂરી બને છે. કારણ કે દીપા જ્યારે આવી ઘટના બનતી હોય, રાકેશભાઈ આઈસીયુ વોર્ડની બહાર ભી ગેસના બાટલા હોવાની વાત જે સામે આવી છે, ઘણી બધી આપના મધ્યમદેવી ફરિયાદો સાંભળી છે, પણ પ્રાથમિકતા એ હવે તપાસનો વિષય છે. પહેલા આપ ફરી એક વખત સાંભળીશું કે એસીપી રાજેન્દ્ર અસારીએ શું કહ્યું. આ ઘટના ખૂબ દુઃખદ છે. અત્યારે પોલીસ ખૂબ ગંભીરતાથી અને સંવેદનશીલતાથી સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે. તપાસમાં FSL અને ફાયર એક્સપર્ટની મદદ લેવામાં આવશે. જે કંઈ હકીકત ઇન્વેસ્ટિગેશનમાં અમારી સમક્ષ આવશે એ તથ્યના આધારે સંપૂર્ણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. સીએમ રૂપાણીએ તપાસના આદેશ આપી દીધા છે. જે હા મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, ત્રણ અધિકારીઓની નિયુક્તિ પણ કરી દેવામાં આવી છે. તાત્કાલિક પગલાં લેવા માટે આ નિયુક્તિ કરાઈ છે. તપાસ માટે ત્રણ અધિકારીઓને નિમવામાં આવ્યા છે. આ અધિકારીઓ તપાસ કરશે કે આખરે શું બન્યું હતું ત્યાં, અને અડધી રાત્રે ત્રણ કલાકે એવું તે શું બન્યું કે આઈસીયુમાં આગ લાગી અને આગના તણખલા એક પણ કર્મચારીને અડ્યા નહીં ત્યાં, પરંતુ આઠ જે દર્દીઓ હતા તેમના મોત થઈ ગયા છે. ત્રણ અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. સીએમએ આદેશ આપી દીધા છે. એક તરફ પરિવારજનોનું રુદન છે, ચિચિયારીઓ છે જે સવારથી જ સંભળાઈ રહી છે. બીજી તરફ સીએમ રૂપાણીએ તપાસના આદેશ આપી દીધા છે. બે અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. અત્યારના અપડેટ્સ મળી રહ્યા છે કે બે અધિકારીઓ જેમને નિમવામાં આવ્યા છે, જે આ આખા પ્રકરણમાં તપાસ કરશે કે આખરે શું બન્યું હતું, કયા કારણોસર આ દુર્ઘટના સર્જાઈ, કયા કારણોસર આગ લાગી. અમારા સંવાદદાતા કેતન જોશી જોડાઈ ગયા છે. કેતન, શું અપડેટ? દીપા, મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અમદાવાદની નવરંગપુરા ખાતે આવેલી આજે શ્રી હોસ્પિટલમાં જે આગ લાગી છે મોડી રાત્રે, તેની પર તપાસના આદેશ આપી દીધા છે. અને આ તપાસ બે અધિકારીઓ કરશે, જેમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ સંગીતા સિંહ અને શહેરી વિકાસ વિભાગના અધિક મુખ્ય સચિવ મુકેશ પુરીની નિયુક્તિ કરી છે. આ જે બંનેની જે કમિટી છે એ સમગ્ર ઘટના કેવી રીતે બની તેની તલસ્પર્શી તપાસ કરશે, અને ત્રણ દિવસમાં જ માત્ર જવાબદાર લોકો સામે પગલા લેવાનો હુકમ પણ રાજ્ય સરકારે આપી દીધો છે. બીજી તરફ પીએમ નરેન્દ્ર મોદીએ પણ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું, અને તેમણે સીએમ વિજય રૂપાણી સાથે પણ વાત કરી હતી. એટલે કહી શકાય કે ઘટનાની ગંભીર નોંધ રાજ્ય સરકારે લીધી છે, અને આ કોવિડ હોસ્પિટલમાં જે આગ લાગી તે અંગે તમામ સૂચનાઓ તમામ જવાબદાર લોકો સામે પગલાં લેવા માટેના આદેશ આપી દીધા છે. આરોગ્ય અગ્ર સચિવ જયંતિ રવિ પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. બીજી તરફ અમદાવાદ પોલીસ વિભાગના તમામ મોટાભાગના જે વરિષ્ઠ અધિકારીઓ છે, આઈપીએસ ઓફિસર્સ છે, તે પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે છે, અને ફાયર બ્રિગેડ અને FSLની તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. બીજી તરફ કહી શકાય કે રાજ્ય સરકારે ગંભીર નોંધ લીધી છે, તેથી કહી શકાય કે ત્રણ દિવસમાં જ જવાબદાર લોકો સામે પગલાં ભરવાની જે માંગ હતી, જે પરિવારજનો આક્રંદ કરી રહ્યા હતા, જે હોબાળો કરી રહ્યા હતા, અને તેમની માંગને સંતોષી લેવામાં આવી છે, અને ત્રણ દિવસમાં જ જવાબદારો સામે પગલાં લેવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. આભાર કેતન અપડેટ્સ માટે. તો બે અધિકારીઓની નિયુક્તિ કરી દેવામાં આવી છે. આ બે અધિકારીઓ તલસ્પર્શી તપાસ કરશે. ત્રણ દિવસની અંદર જ રિપોર્ટ દાખલ કરી દેવામાં આવશે. ત્રણ દિવસમાં અહેવાલ રજૂ કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. તપાસ માટે બે અધિકારીઓની નિયુક્તિ જે છે તે કરી દેવાઈ છે. સીએમએ તાત્કાલિક પગલાં લીધા છે. IAS અધિકારી ગૃહ વિભાગના મુખ્ય સચિવ તેમનો સમાવેશ કરાયો છે. અધિક મુખ્ય સચિવની નિયુક્તિ કરાઈ છે.
संगीता सिंह अने मुकेश पुरी नी नियुक्ति कराई छे। आ बने अधिकारी 3 दिवस में अहवाल रजू करशे अने त्यारबाद पगला लेवामां आवशे जवाबदारो सामे। कारण के बपोरे माफ करशो अर्धी रात्रे 3 कलाके आग लागी अने त्यारबाद सवार सुधी पण दर्दीओना स्वजनोने माहिती आपवामां नहोती आवी कि तेमना स्वजन हवे आ दुनियामां नथी रह्या, तेमना मौत थया छे। आ सिवाय जे अन्य दर्दीओ आश्रय हॉस्पिटलमां दाखल हता, कोरोनाथी पीड़ित हता, तेमने कई जग्याए रिफर करवामां आव्या छे तेनी माहिती पण नहोती आपवामां आवी। एक तरफ मसमोटा बिल फटकारवामां आवे छे, सारवार बाद पेमेंट न करो तो सारवार अटकावी देवामां आवशे तेवी पण धमकीओ मळती होय छे आ प्राइवेट हॉस्पिटलो तरफथी। अने बीजी तरफ आ प्रकारनी बेदरकारी अने बेजवाबदारी भर्या निवेदन पण जोवा मळी रह्या छे। दर्दीना स्वजनो सवारथी ज रुदन करी रह्या छे, तेमनी चिचियारीओ संभळाई रही छे, परंतु आ आक्रंद क्यांक आ प्राइवेट हॉस्पिटलना सत्ताधीशोने नथी संभळातुं। અહીં અનેક સવાલ ઉઠી રહ્યા છે, જ્યારે પણ કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં દર્દી જાય તો એવું જ વિચારીને જતું હોય છે કે હવે તેમને સારવાર બાદ સારો એવો જીવન મળશે અને તેઓ મોતથી બચી જશે, પરંતુ બીજી તરફ આ પ્રકારની ઘટના જ્યારે બને ત્યારે ચોક્કસપણે આ સવાલ થવાના સ્વાભાવિક છે। આઈસીયુમાં આ તમામ 8 દર્દીઓ જીવન માટે ગયા હતા, કોણે વિચાર્યું સુધા ન હતું કે હોસ્પિટલની એક બેદરકારીને કારણે તેમના જીવ આ પ્રકારે જતા રહેશે। એક તરફ કોરોના મારી રહ્યો છે લોકોને, બીજી તરફ હોસ્પિટલની બેદરકારીને કારણે પણ કેટલાક લોકોના જીવ જઈ રહ્યા છે। બની શકતું જો સારવાર પૂરતા પ્રમાણમાં મળી હોત તો 8 જે લોકો છે તે કોરોના વોરિયર્સ સાબિત થઈ શક્યા હોત, પરંતુ કદાચ આ હોસ્પિટલના સંચાલકો બેદરકારી દાખવવામાં વ્યસ્ત જોવા મળ્યા। અડધી રાત્રે આગ લાગી, પરંતુ ત્યાં હાજર કર્મચારીઓ જે હતા, હોસ્પિટલ કર્મીઓ જે હતા, તેમને આ આગનું એક તણખલું પણ સ્પર્શી શક્યું નહીં, પરંતુ 8 દર્દીઓ જે આઈસીયુમાં હતા તેમના મોત થઈ ગયા। શ્રેય હોસ્પિટલની આટલી મોટી બેદરકારી, મોડી રાત્રે આગ લાગી, જોકે તેની જાણકારી સવાર દરમિયાન પણ દર્દીઓના સ્વજનોને નહોતી આપવામાં આવી। કોવિડ શ્રેય હોસ્પિટલમાં એવું તો બન્યું જ ન હોય ને કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નાણાંની ચૂકવણી ન કરી હોય, અથવા તો દર્દીઓ પણ પેમેન્ટ ન કરતા હોય। જ્યારે પેમેન્ટ ન કરવામાં આવે તો વારંવાર ફોન કરીને સ્વજનોને હેરાન કરી દેવામાં આવે છે કે પેમેન્ટ કરો અથવા તો સારવાર અટકાવી દઈશું, ધમકીઓ મળતી હોય છે। અને બીજી તરફ લોકોના જીવ જતા રહ્યા છે આ દુર્ઘટનામાં। આ આંકડો કહેવામાં તો 8નો આંકડો છે, પરંતુ જે સ્વજનોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે, જે દર્દીઓના સ્વજનોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે, તેનો અહેસાસ કદાચ આ હોસ્પિટલના સંચાલકોને નથી થતો। એક માણસની જિંદગી પણ, એક વ્યક્તિની જિંદગી પણ હોમાઈ જાય તો કેટલું મોટું નુકસાન આખા પરિવારને થાય છે તે કદાચ આ સંચાલકો જાણતા નથી, અથવા તો જાણતા છે તેમ છતાં પણ માનવા તૈયાર નથી। સવાર પડી 7 વાગ્યા અને ત્યારબાદ એક પછી એક અધિકારીઓ આવ્યા, અહીં ધારાસભ્યો પહોંચ્યા, કોર્પોરેટર આવ્યા, અને મીડિયાએ જ્યારે તેમની પાસેથી નિવેદન પ્રતિક્રિયા લેવાની કોશિશ કરી તે દરમિયાન એક જ નિવેદન, જાણે ઘરેથી જ અભ્યાસ કરીને આવ્યા હતા કે શું બોલવું છે, અહીં તપાસ થશે, બસ એ જ જે દર વખતે સૌ કોઈ સાંભળતા હોય છે। સ્વજનો જ્યારે હોબાળો કરતા નજરે પડ્યા, સ્વાભાવિક છે, તેમણે પોતાના સ્વજન ગુમાવ્યા છે। કોઈએ પોતાની પત્ની ગુમાવી છે, કોઈએ પોતાની માતા ગુમાવી છે, કોઈએ પોતાના પિતા ગુમાવ્યા છે,
એટલે આ આક્રંદ અને સાથે જ આક્રોશ તો જોવા મળશે જ. અમારા સંવાદદાતા બૃંદા રાવલ જોડાયેલા છે. બૃંદા, એક તરફ પ્રાઇવેટ હોસ્પિટલમાં મસમોટા બિલ જે છે તે દર્દીઓને ફટકારવામાં આવતા હોય છે. દર્દીઓ વિચારતા હોય છે કે આ આઈસીયુમાં જઈને કદાચ જીવન મળી જશે. આ લોકો, આ 8 લોકો જીવવા માટે આઈસીયુમાં ગયા હતા, ન કે મરવા માટે. એમને શું ખબર કે મોત ભેટમાં મળવાની છે. દીપા, ચોક્કસથી આ સવાલ ખૂબ જ વ્યાજબી છે, કારણ કે જ્યારે પણ કોઈ પણ દર્દી હોસ્પિટલની અંદર આવતા હોય છે તેઓની એક આશા હોય છે કે તેઓ પોઝિટિવમાંથી નેગેટિવ થઈને બહાર આવશે. હું દ્રશ્ય બતાવીશ ફરીથી આ એ જ બિલ્ડિંગના શ્રેય હોસ્પિટલના કે જે જગ્યા પર આ ઘટના બની છે. પરિવારનો આક્ષેપ છે કે ઘટના બન્યાના 4 કલાક બાદ તેમને બહારથી ખબર પડે છે કે આવી કોઈ ઘટના બની છે, અને ઘટના બન્યાના એ બહારથી જ્યારે ખબર પડે છે ત્યારના 1 કલાક બાદ તેમને હોસ્પિટલ સંચાલક તરફથી ફોન આવે છે કે આવી કોઈ ઘટના બની છે. એટલે કે જ્યારે પણ આવી ઘટના બને છે તે ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે જ્યારે આ રીતની જો બેદરકારી હર હંમેશા કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા પણ દાખવવામાં આવે તો એ ખૂબ જ ચિંતાજનક કહી શકાય. તમામ જે ડેડ બોડી છે તેને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી છે. હજી પણ કેટલીક જે ડેડ બોડીઝ છે તેને લઈ જવામાં આવશે, પરંતુ સવાલ એ છે કે જ્યારે પણ આવી ઘટના બને છે તો આ ઘટનામાં જવાબદાર કોણ. કારણ કે જ્યારે પણ આ ઘટના બાદ તમામ લોકોની સામે જ્યારે અધિકારી દ્વારા પગલાં લેવાના હોય અથવા તો તેની સામે કાર્યવાહી કરવાની હોય ત્યારે અનેક વખત આજીજી કરવામાં આવતી હોય છે, અને ત્યારબાદ પણ કોઈપણ પ્રકારે પગલાં લેવામાં નથી આવતા. મુખ્ય બાબત એ છે કે જો આગ લાગી હોય તો આગ લાગવાના કોઈપણ પ્રકારે એંધાણ અથવા તો દ્રશ્યો જે છે તે દેખવામાં નથી આવતા, કારણ કે કોઈપણ બિલ્ડિંગમાં સામાન્ય રીતે જો આગ લાગે તો આગ લાગ્યા બાદ જે કહી શકાય કે જે કાળા ધબ્બા પણ પડી જતા હોય છે, ધુમાડા પણ દેખાતા હોય છે, પરંતુ અહીંયા એવા કોઈપણ પ્રકારના દ્રશ્યો નથી જોવા મળી રહ્યા. સાથે જ સંવાદદાતા રીમા દોશી જે છે તે પણ અહીંયા હાજર છે, અને તેઓ પણ કોર્પોરેશનનું જે કહી શકાય કે તેઓ પણ માહિતી આપશે. રીમા, ખાસ જે રીતે આખી ઘટના છે શું કહેશો, કેટલી કોર્પોરેશનની બેદરકારી? બૃંદ, સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે જે 8 દર્દીઓના મોત થયા, અન્ય જે 7 મરીજો જે ઇજાગ્રસ્ત છે, સૌથી મોટો પ્રશ્ન એ છે કે હોસ્પિટલ સ્ટાફને શા માટે કંઈ નથી થયું. કારણ કે જે પ્રકારની અત્યારની પરિસ્થિતિ ઊભી થઈ છે, જે સિચ્યુએશન છે કે દર્દીઓ આગ લાગી ત્યારે જો તેમની બોટલો ચાલુ હોય, જે દર્દીઓ વેન્ટિલેટર ઉપર હોય તેઓ જાતે તો ઊભા થઈને નીકળી શકે તેમ નથી, પરંતુ જે પ્રકારની સિચ્યુએશન છે તેને જોતા એ બાબત સ્પષ્ટ છે કે હોસ્પિટલનો સ્ટાફ જ્યારે આગ લાગી ત્યારે જે નર્સિસ, જે બ્રધર સિસ્ટર્સ અંદર હજાર તે અંદરથી બહાર નીકળી ગયા, અને તેના જ કારણે હાલની જે પરિસ્થિતિ જે છે તે ઊભી થઈ છે. કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ હોસ્પિટલમાં જોવા મળી રહી છે તેમાં અત્યારે સૌથી મોટી શંકા હોસ્પિટલ સ્ટાફ ઉપર થઈ રહી છે કે શા માટે તેઓ દર્દીઓને છોડીને નીકળી ગયા. જો તેઓ દર્દીઓને છોડીને ન નીકળ્યા હોત તો પરિસ્થિતિ કંઈક અલગ જ હોત, એ બાબત સ્પષ્ટ છે. જી ચોક્કસથી. તો દીપા, જે રીતે હોસ્પિટલના જે અધિકારીઓ છે, હોસ્પિટલનો જે સ્ટાફ છે તે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ જે છે તેને છોડીને તેઓ અહીંયાથી, એટલે કે જે આઈસીયુ વોર્ડ હતો તેને છોડીને તેઓ બહાર જતા રહ્યા હતા, જેને કારણે આ ઘટના બની છે. પરંતુ આ જે દ્રશ્યો જે છે તે ચોક્કસથી એ કંઈ બતાવે છે કે સવારથી જ આ પ્રકારના દ્રશ્યો છે. આરોગ્ય કમિશનર ખુદ જયંતિ રવિ જે છે તે અહીંયા હાજર છે, તપાસ કરી રહ્યા છે. એફએસએલની જે ટીમ છે તેના દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે હવે શા માટે આ બધી તપાસના દોર જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. ફાયરની જે સિસ્ટમ છે દીપા તે પણ એક્સપાયર ડેટની અંદર હોસ્પિટલની અંદર જોવા મળી, અને સાથે જ આઈસીયુ વોર્ડ છે તેની બહાર જ ગેસના બાટલા જે છે, ગેસના સિલિન્ડર છે તે પણ જોવા મળ્યા. એટલે કે જો આ સિલિન્ડર ફાટ્યા હોત તો કંઈક અલગ જ વાસ્તવિકતા હોત હોસ્પિટલની. પરંતુ જો વાત કરીએ તો જે રીતે તમામ લોકો જે છે, તમામ પરિવારજનો જે છે, તેમની માત્ર એક માંગ છે કે તેમને ન્યાય મળે. પરંતુ એમના જે પરિવારજનોને જે આશ્વાસન સાથે તેઓ હોસ્પિટલમાં લાવ્યા હતા કે તેઓને ન્યાય મળશે, પરંતુ ન્યાય તો દૂરની વાત, તેમના પરિવારજનો જે છે તે તેમને ગુમાવવાનો વારો આવે છે. જી દીપા. બૃંદા જોડાયેલા રજો અમારી સાથે. સ્વજનોને ગુમાવવાનું દુઃખ જે આ લોકોને અનુભવાઈ રહ્યો છે, દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. કોવિડ શ્રેય હોસ્પિટલની આ બેદરકારીને કારણે 8 લોકોની જિંદગી જતી રહી છે. 8 લોકો મોતને ભેટ્યા છે, પરંતુ 8 લોકોના મોત સાથે અન્ય ઘણા એવા સ્વજનો છે તેમના પર જે અસર પડી છે તે શબ્દોમાં વર્ણવવી મુશ્કેલ છે.